गुड मॉर्निंग विद्यार्थी मित्रों, लिटिल फ्लावर स्कूल द्वारा संचालित वीडियो लेक्चर के अंदर हूँ तुम्हारा बधाने स्वागत करू छू। तुमने आवता हूँ छू। सौ प्रथम तुम्हें बोर्ड ना विद्यार्थी छो तो एना माटे अपने सौ प्रथम बोर्ड नी पेपर स्टाइल समझीशु, पछी अपने अपने टॉपिक में આગળ વધીશું। તો જે બોર્ડમાં તમને પ્રશ્નપત્ર પૂછવાનું છે મિત્રો, એના માટે સેક્શન વાઇઝ આપણે ચર્ચા કરીએ। એમાં પહેલો છે સેક્શન એ। સેક્શન એ ની પહેલી સૂચના છે રાઇટ વેધર ધ સેન્ટેન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ। તો તમને તમારી ટેક્સ્ટ બુકના આધારે ટ્રુ ફોલ્સ ચાર માર્ક્સના પૂછાશે પાઠ્યપુસ્તકના આધારે। Find and write the nearest meaning। तो nearest meaning जब तुम्हें अज्ञान मार्ग सीखा था, तेरी जरिये तो तुमने आओ करते पर त्रोण मार्क्स मारते पूछा से। Select appropriate language function जब तुमने त्रोण मार्क्स मारते पूछा से, जब अज्ञान मार्ग तो तेरी जरिये थे, बार मार्ग थोड़ा टॉपिक प्लस कशे, अन्य तुमने language function पूछा से त्रोण मार्क मारते। त्यार बात चे Select and write the most appropriate response जे एमसीक्यू स्वरूप है तुमने ग्रामर बेस्ड चार मार्क्स माटे पूछा से। Select and write the most appropriate questions to get underlying words phrases as their answers जे तुम अज्ञानमां सीख्या था ते छे मित्रों। WH questions ના આધાર પર જે તમને પૂછાય છે 3 માર્ક્સ માટેના એ પ્રકારની આ રીત છે। આવી રીતે ટોટલ સેક્શન એ તમારો થશે મિત્રો 17 માર્ક્સ માટે। સેક્શન બી ની ચર્ચા કરીએ। રીડ ધ એક્સ્ટ્રેક્ટ્સ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ જે તમને પાઠના આધારે પ્રશ્ન જવાબ પૂછાશે 10 માર્ક્સના ટેક્સ્ટના આધારે। Write short notes focusing on the questions points। तो questions के points आए बच्चे हैं ना आधार है तुम्हारे बे short note लिखवानी चाहिए textbook ना आधार है जिन्हें तुम्हारे 6 marks रहे। Fill in the blanks with the appropriate words given in the brackets। यहाँ तुमने एक paragraph पूछा से text base जो 3 marks नौ शे पाठ्यपुस्तक ना आधार है। तो આવી રીતે મિત્રો તમારો સેક્શન બી છે તે ટોટલ 19 માર્ક્સ નો થશે। સેક્શન સી માટે રીડ ધ ફોલોઇંગ પેસેજ એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ જે સપ્લિમેન્ટરી રીડિંગ છે તમારો લેફ્ટવી એમના આધારે 5 માર્ક્સ ના સવાલ જવાબ પૂછાશે ફકરાના આધારે। રીડ ધ ફોલોઇંગ પેસેજ એન્ડ રાઇટ ઇટ્સ સમરી suggest a suitable title। यह विद्यार्थी मित्रों तो मैं अध्याय माने अंदर जो summary writing सीखा था ते summary writing कुछ पूछा से अने यहाँ तुम्हारे लोगों ने एक अने अनुरूप title पर आप बन रहे से जो पर supplementary reading level मात्री 5 marks मात्रे आवश्यक। Read the news clipping and answer the questions। Times of India, Internet Express, कोई English newspapers नो कोई cutting તમને પ્રશ્નપત્ર ની અંદર આપ્યું હશે જે પહેલા તમને પૂછાતા હતા અનસીન પેરેગ્રાફ્સ તે પ્રકારની ન્યૂઝ ક્લિપિંગ અહીં તમને આપ્યું હશે જેના આધારે તમારે એને વ્યવસ્થિત સમજી અને આપેલા પ્રશ્નના જવાબ તમારે 5 માર્ક્સ માટે લખવાના રહેશે। રીડ ધ ફોલોઇંગ સ્ટેન્ઝા એન્ડ આન્સર ધ ક્વેશ્ચન્સ જે પાઠમાં તમને ટેક્સ્ટબુક ની અંદર જે પોએમ્સ આપ્યા છે જે કાવ્યો આપ્યા છે તે કાવ્યના સ્ટેન્ઝા છે। સ્ટેન્ઝાને તમારે નીચે આપેલા જે પ્રશ્ન છે તે વાંચી અને સ્ટેન્ઝાના આધારે એના જવાબ લખવાના છે જે 5 માર્ક્સ માટે છે। તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સેક્શન સી છે તે 20 માર્ક્સ 20 માર્ક્સ નો રહેશે। હવે આપણે જશું સેક્શન ડી તરફ। સેક્શન ડી ની અંદર મિત્રો પહેલું છે તમને આપું ડુ એઝ ડાયરેક્ટેડ। તો ડુ એઝ ડાયરેક્ટેડ ની અંદર એક્ટિવ પેસિવ હોઈ શકે, સિંગ્યુલર પ્લુરલ હોઈ શકે। આ પ્રકારના જે તમે 10 11 ના આધારે જનરલ ટેક્સ્ટ ના જે પેરેગ્રાફ્સ શીખ્યા છો તેવા બે પેરેગ્રાફ તમને પૂછવામાં આવશે જેના 4 માર્ક્સ રહેશે બે બે માર્ક્સ માટે। રેન્ડર ધ ફોલોઇંગ ડાયલોગ ઇન ટુ ઇનડાયરેક્ટ સ્પીચ તો
अग्यार मा आउट तो तेवी जीते आउट ते पन तुमने चार मार्क्स माटे इनडायरेक्ट स्पीच पूछा से कंप्लीट द सेंटेंस यूजिंग द फंक्शन गिवन इन द ब्रैकेट्स अय्या तुमने लोगों ने ग्रामर ना टॉपिक ना आधारे पांच वाक्य जो आपेला शब्द छे तेना आधारे पूर्ण करवाना रहेशे जेना पांच मार्क्स छे कंबाइन द फॉलोइंग सेंटेंसेस एंड मेक अ मीनिंगफुल सेंटेंस जुदा जुदा वाक्यों पैराग्राफ स्वरूप एक पास है तेने जोड़ी अने एक वाक्य बनावो जेने अपने सिंथेसिस संयोगीकरण कहे छे जे तुमने त्रण मार्क्स माटे पूछा है अहीं तुमने लोगों ने प्रीपोजिशंस कंजक्शंस नो उपयोग करी जरूर प्रमाणे फेरफारो करी अने एक संपूर्ण सरल वाक्य बनावानो होय छे जेने आपणे मीनिंगफुल सेंटेंस कहेशुं जे त्रण मार्क्स माटे आवशे रीराइट द पैराग्राफ करेक्टिंग द एरर्स અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને ભૂલ ભરેલો કોઈ પેરેગ્રાફ આપ્યો હશે અને એની ચાર ભૂલો હશે ચાર જગ્યાએ તમારે સુધારો કરવાનો છે ભૂલો જુદી જુદી ટેન્સની હોઈ શકે પ્રીપોઝિશન્સ અલગ અલગ પ્રકારની ઘણી બધી ભૂલો હશે સ્પેલિંગ મિસ્ટેક સહિત તો એને તમારે સમજી સુધારો કરી અને આ પેરેગ્રાફ ફરી પાછો તમારે પૂર્વની અંદર લખવાનો રહેશે જે તમને પૂછાશે ચાર માર્ક્સ માટે તો મિત્રો આવી રીતે સેક્શન સી છે તે તમને સોરી સેક્શન ડી છે તે તમને 20 માર્ક્સ 20 માર્ક્સ માટે પૂછાશે ત્યારબાદ આપણે આવશું સેક્શન ઈ તરફ તો સેક્શન ઈ ની અંદર છે ઇન્ફોર્મેશન ટ્રાન્સફર જે તમને જુદી જુદી માહિતી આકૃતિ ગ્રાફ ફોટો ટાઈમ ટેબલ ટિકિટ છે જે પણ કઈ માહિતી આપી છે વિદ્યાર્થીના માર્ક્સ સેનરોના તાપમાન એવી બધી માહિતી તમને આપી હશે જેના માટે તમારે 80 શબ્દોની અંદર એનું વર્ણન કરવાનું છે જેને આપણે કહેશો ઇન્ફોર્મેશન ટ્રાન્સફર જે 5 માર્ક્સ માં આવે છે જે 11 માં તમે શીખ્યા હતા તે જ રીતે આવશે ત્યારબાદ રાઇટ અ પેરેગ્રાફ ઇન અબાઉટ 150 વર્ડ્સ યુઝિંગ ધ કીવર્ડ્સ હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો તમને એસે પેરેગ્રાફ રાઇટિંગ પૂછાશે જેમાં તમને 3 એસે પૂછાશે અને લખવાનો છે તમારે એક તો એમાં પણ કીવર્ડ્સ હશે એના આધારે તમારે 3 ટાઇટલમાંથી એક લખવાનો છે જેના માટેના માર્ક રહેશે 8 ત્યારબાદ મિત્રો આવશે સ્પીચ રાઇટિંગ કોઈ પણ માર્ક કોઈ પણ સબ્જેક્ટ માટે તમારે સ્પીચ તૈયાર કરવાની છે જે 6 માર્ક્સ માટે આવશે અને જો તમે સ્પીચ તૈયાર નથી કરવા ઈચ્છતા તો એના અથવામાં તમને વિકલ્પો મળશે એપ્લિકેશન રાઇટિંગ અને એપ્લિકેશન રાઇટિંગ થોડું ઈઝી પણ પડશે જે આપણે 11મા ધોરણની અંદર શીખ્યા હતા એટલે કાં તો તમે સ્પીચ રાઇટિંગ લખશો અથવા તો તમારે એપ્લિકેશન રાઇટિંગ લખવાનું છે અહીંયા તમને અથવા મળે છે બેટર રહેશે તમારા માટે એપ્લિકેશન રાઇટિંગ ત્યારબાદ મિત્રો છે ઈમેલ રાઇટિંગ ઈમેલ રાઇટિંગ તમને 5 માર્ક્સ માટે લખવાનું છે અને અહીંયા પણ તમને અથવા મળશે જો ઈમેલ રાઇટિંગ તમને નથી લખવા ઈચ્છતા તો તમને રિપોર્ટ રાઇટિંગનો વિકલ્પ મળશે મતલબ તમારે કાં તો ઈમેલ રાઇટિંગ અથવા તો રિપોર્ટ રાઇટિંગ લખવાનું રહેશે જે 5 માર્ક્સ માટે આવશે તો આવી રીતે મિત્રો જે સેક્શન ઈ છે એ 24 માર્ક્સ એટલે કે 24 માર્ક્સ નો રહેશે જે તમારા બોર્ડની સંપૂર્ણ કેપેસિટી છે જેમાં સેક્શન એ માટે 70 માર્ક્સ રહેશે સેક્શન બી માટે 19 માર્ક્સ રહેશે સેક્શન સી માટે 20 માર્ક્સ રહેશે સેક્શન ડી માટે પણ 20 માર્ક્સ રહેશે અને સેક્શન ઈ માટે 24 માર્ક્સ 24 માર્ક્સ રહેશે આવી રીતે તમારા 100 માર્ક્સ માટેનું જે બોર્ડનું પ્રશ્નપત્ર છે એની મેથડ છે જે તમારે ક્રમાનુસાર બરાબર યાદ રાખવાનું